आज रोज भारतीय जनता पार्टी युवा मोर्चा द्वारा कोरोना काल में कोरोना वॉरियर्स तरीके काम करू छे तेवा लोकोनु कोरोना वॉरियर्स नु धारासभ्य शैलेषभाई मेहता द्वारा सम्मान करवामां आव्युं। आजरोज डभोई झरोलानी वाड़ी खाते भारतीय जनता पार्टी ना युवा मोर्चा द्वारा कोरोना काल में कोरोना वॉरियर्स तरीके काम कर्यु छे तेवा कोरोना वॉरियर्स नु सर्टिफिकेट आपी धारासभ्य शैलेष मेहताए सम्मान कर्यु हतु। तेवा लोकोने धारासभ्य द्वारा बिरदाववामां आव्या हता, जेमा जैन एलर्ट ग्रुप तेमज पोलिस कर्मचारीओ एमज अलग अलग एनजीओ तेमज संस्थाओ पण कोरोनाना कपरा काल में खूब सेवाओ आपी हती, एवा लोकोनु पण सम्मान करवामां आव्युं हतुं। तेमज कोरोनाना कपरा काळमां जे लोकोना मृत्यु थया तेवा लोकोने 5 मिनिटनुं मौन पाडीने श्रद्धांजलि आपी हती। आ कार्यक्रमनो जिल्ला महामंत्री डॉक्टर बीजे ब्रह्मभट्ट, जिल्ला युवा मोर्चाना अध्यक्ष दर्शित ब्रह्मभट्ट, जिल्ला पंचायत शिक्षण समितिना चेरमेन अश्विन वकील, शशिकांत पटेल, ढभोई नगर प्रभारी कुमुदबेन पटेल, ढभोई शहर प्रमुख डॉक्टर संदीप शाह, जिल्ला युवा मोर्चाना महामंत्री दत्तू सोलंकी, ढभोई नगर महामंत्री अमित सोलंकी, वंदन पंड्या, ढभोई नगरपालिका प्रमुख काजलबेन दुलाणी, कारोबारी चेयरमैन विशाल शाह सहित भारतीय जनता पार्टी ना युवा मोर्चाना कार्यकरो उपस्थित रह्या हता। ધ્યાન ધર્મના પગલાં વગર પક્ષાપક્ષી વગર જે લોકોએ 1.5 વર્ષમાં પ્રજાની સેવા કરી છે, પ્રજાના કામ કર્યા છે, કોરોના કાળ દરમિયાન જે તકલીફો ઊભી થઈ એમાં જે મદદરૂપ કરી છે તમામ સંસ્થાન અને વ્યક્તિગત રીતે જે મેં કામ કર્યા છે એમને વ્યક્તિગત રીતે સન્માનવાન અહીંયા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો। આપ જોઈ શકો છો કે દારૂ ઉલ્લંઘનમાં ઇતિહાસ કઈ હોય, જેનેટ ગ્રુપ ના હોય, સાયન્સ ક્લબ હોય, આત્મી સંગઠન હોય કે પછી સરકારની રેફરલ હોસ્પિટલના ડૉક્ટરો હોય, પોલીસ વિભાગ હોય, સફાઈ કર્મચારી હોય, આ તમામના પ્રતિનિધિઓનું અહીંયા સન્માન કરવામાં આવ્યું છે। સાથે સાથે જે એનજીઓએ કામગીરી કરી છે એનજીઓનું પણ સન્માન કર્યું છે। એની પાછળનો ભાવાર્થ કે જે મહામારી હતી એ મહામારીમાં બધાએ પોતાની રીતે માનવતાનો ધર્મ સમજીને દરેક માનવે બીજા માનવને મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે। 2 લહેરમાં સુખરૂપ રીતે ડભોઈ નગર બહાર નીકળ્યું છે। હવે જ્યારે 3 લહેરની સંભાવનાઓ છે ત્યારે પણ આ તમામ સંસ્થાઓ આ તમામ એનજીઓને વ્યક્તિગત રીતે ભેગા થઈને 3 લહેર સામે પણ લડવા માટે અને એનો સામનો કરવા માટે કોઈ પણ પ્રતિબંધ થયા છે। હું આપના મારફત પણ વિનંતી કરું છું, આ તમામ એનજીઓને અને વ્યક્તિઓને પણ વિનંતી કરી છે કે જે રસીકરણની પ્રક્રિયા ચાલી રહી છે, જે કોઈ બાકી રહી ગયા હોય એ લોકોએ તાત્કાલિક ધોરણે રસી લઈ લે, વિનામૂલ્યે રસી સરકાર તરફથી આપવામાં આવી છે એનો લાભ લેવો જોઈએ। રસી મૂકી હશે તો જીવનું જોખમ ઓછું રહેશે, માટે સૌથી પહેલાં જે બાકી રહી ગયા હોય છે રસી લઈ લો, 1 ડોઝ લીધો હોય તો એને ટાઈમ થઈ ગયો હોય તો રસી લઈ લેવી જોઈએ। અને સરકાર જ્યારે આટલી જાગૃત છે ત્યારે આપણે પણ જાગૃત રહેવું જોઈએ અને પ્રજાને જાગૃતિ તરફ લઈ જવા, રસીકરણ થાય એના માટે લોકોને જાગૃત કરવા પણ આ તમામ સંસ્થાઓને અપીલ કરી છે। ડભોઈ નગર જે રીતે અત્યારે સેફ છે એ જ રીતે આગામી દિવસોમાં પણ સુરક્ષિત રહે, સાવચેત રહે।